હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ટેસ્ટી રેસીપી ચેનલ। આજે આપણે બનાવીશું પાનનો મુખવાસ। આ મુખવાસ બધાને ખૂબ પસંદ હોય છે। તેને ઘરે બનાવવો એકદમ સરળ છે। બજાર કરતાં ઓછી કિંમતે ચોખ્ખો મુખવાસ ઘરે બનાવી શકાય છે। તો ચાલો પાનનો મુખવાસ બનાવવાનું શરૂ કરીએ। પાનનો મુખવાસ બનાવવા માટે મેં અહીંયા મીઠી પાન અને કપૂરી પાન બંને થઈ 10 નંગ લીધા છે। તમે ફક્ત કપૂરી પાન અથવા ફક્ત નાગરવેલના પાન પણ લઈ શકો છો। પાનને મેં વ્યવસ્થિત વોશ કરી લીધા છે। હવે તેને લૂછી નાખશું। પાન એકદમ કોરા જ રાખવાના છે, જરા પણ ભીના ન હોવા જોઈએ। પાનને હવે આપણે સમારી લેશું। તેના માટે કાતરથી અથવા ચપ્પુથી દાંડલીનો ભાગ કાઢી નાખવાનો। પછી તેને ફોલ્ડ કરી લેવાનું। ફોલ્ડ કરી અને પાનને એકદમ ઝીણા સમારવાના છે। કાતરથી આપણે તેને એકદમ ઝીણા ઝીણા સમારી લેશું। આ રીતે બધા પાન સમારી લેશું। મુખવાસ માટેના બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ। 50 ગ્રામ દાણાદાર લીધી છે, 100 ગ્રામ તૂટી ફૂટી, 50 ગ્રામ વરિયાળી અને 50 ગ્રામ ગુલકંદ લીધો છે। 2 ટેબલસ્પૂન સલી સોપારી, 15 થી 20 નંગ ચેરી, 2 ટેબલસ્પૂન મીનાક્ષી મસાલો પાન માટેનો આવે છે તે લીધો છે, 2 ટેબલસ્પૂન ચોકો ચિપ્સ, 2 ટેબલસ્પૂન જેલી, 1 ટેબલસ્પૂન ચણોઠીના પાન। આ ઇજમેટના ફૂલ છે, તેને મેન્થોલ ક્રિસ્ટલ પણ કહે છે। એક ક્રિસ્ટલ લેવાનું છે। અડધી ચમચી કાથો અને 1/4 કપ ખાંડ લેશું। હવે એક મોટું વાસણ લઈ લેશું। તેમાં 1/4 કપ ખાંડ એડ કરી દેશું અને 1/4 કપ પાણી એડ કરશું। હવે તેમાં ઇજમેટના ફૂલ નાખી દેશું। ઇજમેટના ફૂલ નાખવામાં ખૂબ ધ્યાન રાખવાનું, વધારે પડી જશે તો તેનો ટેસ્ટ બરાબર નહીં આવે। હવે તેમાં અડધી ચમચી કાથો એડ કરી દેશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું। ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરશું। ખાંડ ઓગળી ગઈ છે। હવે તેમાં મીનાક્ષી ચટણી એડ કરી દેશું। આ ચટણીમાં સ્વીટ પેસ્ટ અને ચાંદીનું વરખ હોય છે, તેને એડ કરી અને મિક્સ કરી લેશું। મુખવાસ માટેના આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ પાનવાળાના શોપ ઉપરથી ઇઝીલી તમને મળી જતા હોય છે અને ખૂબ જ ઓછી કિંમતમાં મળતા હોય છે। હવે તેમાં ગુલકંદ એડ કરી દેશું। ગુલકંદ એ મુખવાસનું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે, તેને ચોક્કસથી એડ કરવું, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે। હવે તેમાં વરિયાળી એડ કરી દેશું, દાણાદાર એડ કરી દેશું। હવે તૂટી ફૂટી એડ કરશું। તૂટી ફૂટી તમે કલરવાળી પણ એડ કરી શકો છો। તૂટી ફૂટીનો ટેસ્ટ સરસ આવતો હોય છે એટલે મેં વધારે લીધી છે। હવે 2 ટેબલસ્પૂન સલી સોપારી એડ કરી દઈશું। આમાંથી તમને જે વસ્તુ વધારે પસંદ હોય કે ઓછી પસંદ હોય તમે તેની માત્રા વધારી ઘટાડી શકો છો। ચણોઠીના પાન એડ કરી દઈશું। હવે તેમાં જેલી એડ કરી દઈશું। જેલી પણ બજારમાં ખૂબ જ આસાનીથી મળી જતી હોય છે। હવે તેમાં ચેરી એડ કરી દઈશું। ચેરી મેં અહીંયા આખી રાખેલી છે, તમે તેના નાના નાના ટુકડા કરીને પણ એડ કરી શકો છો। ચોકલેટ ચિપ્સને પણ એડ કરી દઈએ। સમારેલા પાનને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું। તમે આમાં કોપરાનું છીણ, ડ્રાયફ્રૂટ, મીઠી વરિયાળી, સિવલ બોસ એ પણ એડ કરી શકો છો।
બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. આ મુખવાસને તમે 15થી 20 દિવસ સુધી ફ્રીજમાં રાખી અને સ્ટોર કરી શકો છો. તમે આ મુખવાસને ઇન્સ્ટન્ટ સર્વ કરી શકો છો અને જો ટાઈમ હોય તો આ જ રીતે રાખી અને 1 દિવસ રાખી મૂકવાનો અને ડ્રાય કરીને પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ રેડી છે પાંદનો મુખવાસ. તેને સર્વ કરી લેશું. જો તમને અમારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.